હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઉપવાસ માટે એકદમ સરસ પોચા રૂ જેવા ઇન્સ્ટન્ટ બટાકાના ફરાળી ઢોકળા। તો ચાલો બટેટાના ફરાળી ઢોકળાની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। ઇન્સ્ટન્ટ ફરાળી બટેટાના ઢોકળા બનાવવા માટે મેં અહીં 1 કપ મોરૈયો લીધો છે, સાથે 1/4 કપ જેટલા સાબુદાણા લીધા છે। તમે જેટલો મોરૈયો લો તેના કરતાં 4 ભાગના સાબુદાણા ઉમેરવાના। તો બંને વસ્તુને આપણે મીડિયમ સાઇઝના મિક્સર જારમાં ઉમેરી દઈશું। પાણી ઉમેર્યા વગર પહેલા આપણે બંને વસ્તુને રવા જેવી પીસી લઈશું। તો આ રીતે ઝીણા રવા જેવું પીસી લીધું છે। હવે 2 નંગ મીડિયમ સાઇઝના બટાકાને મેં કાચા છાલ ઉતારીને તેના ટુકડા કરી લીધા છે, તો તે ઉમેરીશું। સાથે તેમાં 3 થી 4 નંગ લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। અડધું કપ ખાટું દહીં અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું। સાથે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે પીસી લઈશું, એટલે બધું સારી રીતે મિક્સ થઈ જશે। તો અહીં બધું સારી રીતે પીસાઈ ગયું છે। હવે એક બાઉલમાં કાઢી 5 થી 10 મિનિટ માટે રહેવા દઈશું। ત્યાં સુધી આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું અને જે પ્લેટમાં ઢોકળા બનાવવાના હોય તે પ્લેટને તેલથી આપણે ગ્રીસ કરી દઈશું। તો લગભગ 10 મિનિટ પછી આપણું બેટર પહેલાં કરતાં ઠીક થઈ ગયું છે। તો આપણે તેમાં 1 ચમચી જેટલો ઇનો ફૂડ સોલ્ટ ઉમેરીશું અને બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું। આટલા માપમાંથી ઢોકળાની 2 પ્લેટ બનીને તૈયાર થાય છે। આપણે જે પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું તે પાણી ઉકળી ગયું છે, તો તેલ લગાવેલી પ્લેટમાં થોડુંક બેટર નાખીશું। ઉપરથી આપણે ચપટી મરી પાવડર સ્પ્રિંકલ કરીશું અને ઢાંકણું ઢાંકીને ઢોકળાને આપણે હાઈ ફ્લેમ પર 10 થી 15 મિનિટ માટે થવા દઈશું। હવે ઢોકળા થાય છે ત્યાં સુધી આપણે ફરાળી ચટણી બનાવી લઈએ। તો નાનું મિક્સર જાર લઈ તેમાં અડધો કપ જેટલા લીલા ધાણા લઈશું। સાથે જ તેમાં 1/4 કપ જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું। 2 નંગ મરચાં અને 1 આદુનો ટુકડો ઉમેરીશું। સાથે તેમાં સ્વાદ મુજબ મીઠું અને 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું। દહીં ઉમેરવાથી ચટણી એકદમ સરસ ક્રીમી બને છે। પછી 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ નીચવીશું અને થોડુંક પાણી ઉમેરી એકદમ સ્મૂથ ચટણી પીસી લઈશું। તો અહીં એકદમ સરસ ટેસ્ટી ફરાળી ચટણી બનીને તૈયાર છે। તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। તો લગભગ 15 મિનિટ પછી આપણે ઢોકળા પણ ચેક કરી લઈએ। તો આ રીતે ચપ્પુની મદદથી તમારે ચેક કરવાનું। ચપ્પુ ક્લીન આવે એટલે સમજવું કે ઢોકળા બફાઈ ગયા છે। તો અહીં આપણા ઢોકળા એકદમ સરસ થઈ ગયા છે। આપણે તેને બહાર કાઢી લઈશું અને તેને થોડાક સિજવા દઈશું। તો આ જ રીતે આપણે બીજી પ્લેટ પણ ઢોકળાની થવા માટે મૂકી દઈશું। તો અહીં ઢોકળા થોડાક સિજાઈ ગયા છે। આપણે તેને ચોરસ શેપમાં કટ કરી લઈશું। અને તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ જાલીદાર અને સોફ્ટ બન્યા છે। હવે આપણે તેનો વઘાર કરીશું। તો 2 મોટી ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન જીરું નાખીશું। જીરું શેકાઈ જાય પછી તેમાં 1 ટેબલસ્પૂન જેટલા તલ ઉમેરીશું। સાથે જ થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કાપેલા ઢોકળા ઉપર આ રીતે તરત જ ગરમા ગરમ વઘાર રેડી દઈશું। આ ઢોકળાને તમારે થોડા ગરમ હોય ત્યારે સર્વ કરવાના। જો તમારે થોડાક તીખા ઢોકળા ખાવા હોય તો તમે ઝીણા સમારેલા લીલા મરચાં પણ ઉમેરી શકો છો। ઉપરથી ઝીણા કાપેલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું। તો આપણા ઇન્સ્ટન્ટ બટાકાના ફરાળી ઢોકળા બનીને બિલકુલ તૈયાર છે। તેને આપણે ચટણી સાથે સર્વ કરીશું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ પોચા રૂ જેવા આપણા ઢોકળા બન્યા છે। તો આ રીતે બટાકા નાખીને તમે ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળાની રેસીપી એક વખત જરૂરથી બનાવજો। ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।